સપોઝ કે ક્લોકમાં અત્યારે વાગેલા છે 10:30 10:30. So what will be the angle between two hands of the clock? એટલે કે ઘડિયાળના બે કાંટા વચ્ચેનો એંગલ એનો ખૂણો કેટલો છે? That kind of questions are being asked in the clock. This is the part of reasoning, friends, અને ઘણી બધી બુક્સમાં આ ટોપિક આપેલો નથી હોતો. That is why specially we are here with the tricks. Okay, not with any long method, but with the tricks we are going to do clocks. So let's understand what are different basics of the clocks. As you know, it is having 3 different hands: second hand, minute hand, and hour hand. है So second hand છે એ 360 ડિગ્રી કેટલા ટાઈમમાં ક્રોસ કરશે? It will cross 360 degree in 60 seconds. है ને? એટલે કે 1 મિનિટ થાય તો આખું ચક્કર સેકન્ડ હેન્ડ છે એ કવર કરી લે છે ક્લોકમાં. ઓકે. In case of minute hand, what is the scenario? It will cover in 60 minutes. So 360 degree. 360 degree નો મતલબ શું થાય કે અહીંયાથી એક જગ્યાએથી સ્ટાર્ટ કરીએ તો ગોળ ફરીને પાછું ત્યાં જ આવી જાય. You can see that in the clock. તો જ્યારે આખું સર્કલ કમ્પ્લીટ થઈ જાય છે તો એને કેટલી મિનિટ લાગશે? In case of minute hand, it will be taking 60 minutes. In case of hours, it is not 60 hours. તમને લાગશે 60 seconds, 60 minutes, 60 hours. No, it will take 12 hours. અને તમને ખબર છે બપોરના 12 વાગ્યાથી લઈ અને પાછા રાત્રે 12 વાગશે ત્યારે આખે આખું એક ચક્કર છે એ કમ્પ્લીટ થઈ જશે. તો ઓવરહેન્ડ છે એ 360 ડિગ્રી કેટલા ટાઈમમાં ક્રોસ કરશે? It will cross in 12 hours. આ તો બેઝિક છે. તમને લાગશે કે આ તો કોમ્પ્લિકેટેડ મેથડ ચાલુ થઈ ગઈ. ના, એવું કંઈ નથી. બેઝિક કીધેલું છે તમને. ક્વેશ્ચન્સ તો આપણે ટ્રિક્સથી જ કરશું. આ ક્વેશ્ચન્સ એટલે કીધેલા છે કારણ કે ઘણી બધી વખત તમને કેવું કહે છે કે મિનિટ હેન્ડ છે એ 140 ડિગ્રી કેટલા ટાઈમમાં ક્રોસ કરશે? તો યુ કેન હેવ સિમ્પલ ઇક્વેશન ફોર મિનિટ હેન્ડ. મિનિટ હેન્ડ 60 મિનિટ છે એમાં 360 ડિગ્રી લઈ લે છે તો 140 ડિગ્રી હાઉ મચ? ઘણીવાર આવો જ બેઝિક ક્વેશ્ચન પૂછેલો હોય છે. તો once it is understood, you will be able to answer the question very easy. Then you have to go for cross multiplication. है ना? तो આપણને ખબર પડી જાય કે મિનિટ હેન્ડ 140 ડિગ્રી કેટલા ટાઈમમાં ક્રોસ કરશે, કેટલી મિનિટ્સમાં ક્રોસ કરશે. ઓકે, લેટ્સ ગો ફર્ધર. ઓકે, ઇફ યુ સી ધ ક્લોક, અહીંયા આપેલું છે બધી જગ્યાએ લખેલું છે 30 ડિગ્રી 30 ડિગ્રી. है ना? Now that is for the hour hand. है ને? તો કલાકનો કાંટો છે જે hour hand, તમે જુઓ કે 12 કલાકમાં એ 360 ડિગ્રી કવર કરે છે. એનો મતલબ કે એવરી 5 મિનિટ્સમાં એ કેટલું કવર કરે છે? 30 ડિગ્રી કવર કરે છે. અને તમને એવું લાગશે કે એંગલ ફાઇન્ડ કરવા તો ઈઝી છે. અને ફોર એક્ઝામ્પલ હું તમને એમ કહું કે વોટ વિલ બી ધ એંગલ બિટવીન ધ ટુ હેન્ડ્સ ઓફ ધ ક્લોક એટ 12:15. તો 12:15 જ્યારે વાગે છે ત્યારે કેટલા એંગલ ઉપર બંને કાંટા હશે? એટલે કે બંને વચ્ચેનો જે આ એંગલ છે એ કેટલો હશે? અને તો તમને લાગશે કે સર આ તો ઈઝી છે. અને ધીસ ઇઝ 12 and this is 15. So it has to be 90 degree, but the answer is wrong. જો 90 degree હોત તો હું આટલી મહેનત જ ના કરત આ વિડિયો બનાવવાની. 90 is not the answer. That is why we are studying this chapter. Okay, ચલો આગળ જઈએ. Let's understand this table. Minute and hour hands, they may be at coincident angle. એનો મતલબ શું છે કે એક ઉપર એક એક્ઝેક્ટલી 12 o'clock થાય છે ત્યારે સિચ્યુએશન શું થાય છે કે બંને કાંટા એક ઉપર એક ઓવરલેપ થઈ જાય છે ત્યારે ડિગ્રી કેટલી છે બંને વચ્ચેની? ઓફકોર્સ 0 ડિગ્રી છે. આવું કેટલી વખત થાય છે 12 અવર્સમાં? 11 ટાઈમ્સ. એટલે કે કોઈ પણ 12 અવર્સનો ટાઈમ પીરિયડ લઈ લો, આવું ક્યારે કેટલી વાર થાય છે? 11 ટાઈમ્સ. ઓકે, ધેટ યુ નીડ ટુ રિમેમ્બર. રાઈટ એંગલ 90 ડિગ્રી કેટલી વખત થાય છે? 22 ટાઈમ્સ થાય છે. કેટલા કલાકમાં? 12 કલાકમાં. ઇન 12 અવર ઇટ હેપન્સ 22 ટાઈમ્સ. દરેક કલાકમાં એ હશે એક વખત. ઓકે, બે વખત થશે. અને અમુકમાં જે એવા એંગલ છે કે જ્યાં 90 ડિગ્રી એક જ વખત થશે. આઈ વિલ ટેલ યુ in detail as we see the question. Right now you need to remember that it is done 22 times in 12 hours. And opposite angle opposite હોય એટલે કે exact 6 o'clock you see the angles of the clock are in opposite direction. એટલે કે 180 degree angle છે બંનેનો. એવું કેટલી વખત થાય છે? It happens 11 times. Okay, so that you need to remember કે આ બધી વસ્તુઓ કેટલી વખત શું થાય છે. Then let's go further. Okay friends, let's go for the question. Let's understand the basic. Okay, so what is the angle between the hour hand and the minute hand at 5:10 am? સવારના 5 અને 10 વાગે મિનિટ હેન્ડ અને hour hand વચ્ચેનો એંગલ કેટલો હશે? That is the question. Okay,
હવે ઘણી બધી વેબસાઇટ્સમાં બુક્સમાં યુ વિલ સી કે they લોકો કેલ્ક્યુલેટ કરશે, they will calculate કે 30 degree for first 5 minutes, again 30 degree for next 5 minutes and so on. It will really complicate the matter. તો તમને બહુ જ નાનો એક શોર્ટકટ ઇક્વેશન આપ્યું which will be universal in this chapter. આ ચેપ્ટરના જેટલા પણ ક્વેશ્ચન કરશો આ ઇક્વેશન આવશે જ આવશે. અને શું ઇક્વેશન છે? થીટા એટલે કે એંગલ that is equal to 30h minus 5.5 m. बुक्स चेक કરી લેજો, ઘણી બધી 90% 95% વેબસાઇટ ચેક કરી લેજો. ઇક્વેશન મળે તો કહેજો, કોમેન્ટ કરજો. ટ્રિક વાળું ઇક્વેશન છે, નહીં મળે તમને. ઓકે, લેટ્સ અન્ડરસ્ટેન્ડ શું ઇક્વેશન છે. ધીસ ઇઝ ધ એંગલ, ધીસ ઇઝ અવર એન્ડ ધીસ ઇઝ મિનિટ્સ. ઓકે, આપણે સિમ્પલી પુટ અપ કરી દેવાનું છે. ધેટ મીન્સ ધીસ ઇઝ 30 into 5 minus 5.5 into 10. ધીસ ઇઝ મોડ છે. શું કામ? કારણ કે એંગલ કેન નોટ બી ઇન નેગેટિવ્સ. તો મોડ આપેલું છે, અહીંયા માનાંકમાં આપેલું છે. that is 150 minus 55. okay, anyways this is positive. okay, so when you get the answer is 95 degree. 95 degree will be the angle between two hands of the clock at 5:10 am and 5:10 am. okay, so તમે એમને કેલ્ક્યુલેટ કરશો then it will differ. શું કામ ડિફર થાય છે? let me explain you. એટલે તમને એમ લાગે કે 5 અને 10 આપણે એમને જ કેલ્ક્યુલેટ કરી શકીએ, શું આવશે? એટલે ઘણા સ્માર્ટ સ્ટુડન્ટ્સે કેલ્ક્યુલેટ કરેલું હશે કે 90 આવશે, પણ જુઓ આ 90 નથી, ઇટ ઇઝ 95. ઓકે, નાઉ લેટ મી ટેલ યુ કે 12:15 હોય છે જ્યારે, અને ત્યારે એક્ઝેક્ટ 90 ડિગ્રી શું કામ નથી આવતું? સી, નાઉ 15 is exactly horizontal line. okay, but 12:15 does not give you exact vertical line for the small hand. તો આ લાઈન છે, this line is not exactly vertical but slight આગળ આવી જાય છે, slight આગળ આવી જાય છે. શું કામ? કારણ કે જેવી રીતે 12 થી 12:15 વાગે છે, from 12 to 12:15, है ना, as minute hand goes further, so our hand will also go further little bit, है ना. Answer of course will be near to 90 but it is not 90. Let's calculate what is the exact answer as per our equation. okay, so if you see, it is 30 into 12 minus 5.5 into minutes. Minutes is 15. So when you will calculate, friends, you can get the answer and you can exactly get the answer, but it will not be 90 degree. okay, so you can check the answer and put that answer in the comment box. I will definitely reply for your comments. Let's go to the next question. Question number 2. okay, what is the reflex angle? થોડો અલગ question છે. what is the reflex angle between the hour hand and the minutes hand at 6:30 pm? 6:30 વાગે બંને વચ્ચેનો રિફ્લેક્સ એંગલ કેટલો હશે? ફર્સ્ટ ઓફ ઓલ રિફ્લેક્સ એંગલ શું છે? જેમ કે અત્યારે આ ટાઈમ થયેલો છે, સપોઝ વી આર ફાઇન્ડિંગ ધીસ એંગલ. ઓકે, બટ દે આર નોટ આસ્કિંગ ધીસ વન. કયો એંગલ પૂછે છે? આ વાળો એંગલ પૂછે છે, એને. તો શું કરવું પડશે? વોટ એવર એંગલ વી આર ફાઇન્ડિંગ, વી હેવ ટુ સબસ્ટ્રેક્ટ ઇટ ફ્રોમ 360. 360 માંથી માઇનસ કરી નાખશો તો જે બચેલું છે આપણને મળશે, હે ને. તો આ એંગલ સપોઝ કે આવે છે 10 ડિગ્રી, તો આ ટોટલ એંગલ કેટલો હશે? ધેટ ટોટલ એંગલ વિલ બી 350 degree because the total is 360. fine, આવી રીતે કરવાનું છે. let's go through our equation. Our equation is 30h minus 5.5 m. at the end of this lecture you will remember the equation as well. કોઈ issue નથી. 30 into h, that is 6, minus 5.5 m. m એટલે કે minutes કેટલી આપેલી છે? 30. okay, so this is 180 minus, this is actually 55 into 3, that is 165. okay, so this is 15 degree. so the angle at 6:30. હવે તમને લાગશે કે 6:30 હોય ત્યારે તો બંને જે હેન્ડ્સ છે ક્લોકના એક્ઝેક્ટલી ઓવરલેપ થતા હોવા જોઈએ, હે ને, કે એંગલ કોઈ ઓવર ન જોઈએ, પણ એવું નથી. કારણ કે 6:30 એ જે મિનિટ હેન્ડ છે એ તો એક્ઝેક્ટલી 6 ઉપર છે, પણ ઓવર હેન્ડ છે એ એક્ઝેક્ટલી 6 ઉપર નથી, એ 6 અને 7 ની વચ્ચે છે. ઓકે, you can repeat the last sentence in the video if you want. okay, our hand છે એ 6 અને 7 ની વચ્ચે છે. તો અહીંયા શું થશે? એંગલ બંનેનો 15 ડિગ્રી છે, but we are being asked the reflex angle. તો reflex angle માટે આપણે શું કરવું પડશે? what we need to do is 360 degree minus 15 degree, that means 345. 345 is the right answer that we have. okay, 15 degree પણ ઓપ્શનમાં હશે, બિલકુલ ઠીક નહીં કરતા. we are supposed to find the reflex angle. okay, let's go further. okay, if mirror shows 1:13 in a clock, है ना, तो एक क्लॉक છે फ्रेंड्स,
है ने ओ કન્સિડર ધીસ એઝ અ સર્કલ પ્લીઝ ઓકે તો એક ક્લોક છે એમાં કેટલા વાગેલા છે 1:13 है ने तो 1:13 વાગેલા છે બટ વી આર નોટ લુકિંગ ઇન ધ ક્લોક વી આર લુકિંગ ઇન ધ મિરર આપણને મિરરમાં દેખાય છે કે ટાઈમ કેટલો થયેલો છે 1:13 in a clock the time is 1:13 then what will be the actual timing है ને તો આપણે જોવાનું છે કઈ બાજુ મિરરની બહારની બાજુ है ને તો તમને તો એક્ઝામમાં ક્લોક અલાઉડ નથી that means you have to imagine what will be the answer okay now if you see બધા જ આન્સર છે એ 10 o'clock ઓરિએન્ટેડ ઓપ્શન્સ છે है ને તો you can imagine કે તમારે થોડું ડ્રો કરવું પડશે ફોર એક્ઝામ્પલ see 1 o'clock is roughly this right this is 1 and this is 12 this is roughly 1 o'clock now if you see 1:13 then 1:13 should be something like this see it should be something like this તો એ એક્ઝેક્ટલી મિરરમાં કેવું લાગશે that you need to say એટલે તો એક્ઝેક્ટલી મિરરમાં કેવું લાગશે if you understand કે અહીંયા 13 મિનિટ્સ પ્લસ થાય છે તો સામેની બાજુ શું થશે 13 મિનિટ્સ માઈનસ થશે હે ને અહીંયા 12 હોય સપોઝ કે તો 13 મિનિટ માઈનસ હોય એ રીતે ક્લોકના એંગલ થશે that means આપણો કરેક્ટ આન્સર શું છે 10:47 there is nothing to worry about okay આટલું સિમ્પલ છે પણ જો તમને ખબર ના હોય તો ડેફિનેટલી ખોટો આન્સર તમારાથી જશે ઓકે લેટ્સ ગો ફર્ધર ફોર ધ નેક્સ્ટ ક્વેશ્ચન લાસ્ટ ટુ ક્વેશ્ચન ધ મેથડ ઇઝ a bit different see friends આ એવો ટોપિક છે કે જે ડેફિનેટલી પૂછાય છે બધી બુક્સમાં આ ટોપિક હોતો નથી હોય છે તો ટ્રિક્સથી તો ડેફિનેટલી નથી હોતો that is why આપણે આના બે પાર્ટ બનાવવાના છીએ આ પાર્ટમાં બે જ ક્વેશ્ચન્સ બાકી છે સેકન્ડ પાર્ટમાં હાયર લેવલના ક્વેશ્ચન્સ હશે લેટ્સ સી ક્વેશ્ચન નંબર 4 ઓકે at what time are the hands of the clock together hands of the clock are together એનો મતલબ શું થાય angle will be 0 બંને વચ્ચેનો એંગલ કેટલો હશે 0 ડિગ્રી કારણ કે ઓવરલેપ થયેલા છે ક્લોકના હેન્ડ્સ કયા ટાઈમની વચ્ચે 3 and 4 3 અને 4 વાગ્યાની વચ્ચે એવો કયો ટાઈમ હશે કે જ્યારે હેન્ડ્સ ઓફ ધ ક્લોક છે એક્ઝેક્ટલી કોઇન્સાઇડ થઈ જાય છે એટલે કે એક્ઝેક્ટલી ઓવરલેપ થઈ જાય છે ફાઇન ઓકે લેટ્સ અન્ડરસ્ટેન્ડ આપણી પાસે એક જ ઇલાજ છે આપણી પાસે એક જ સિમ્પલ ઇક્વેશન છે એને તો આપણે શું લખશું 0 એંગલની જગ્યાએ આપણે લખશું 0 30h h ની જગ્યાએ આપણે લેશું જે નાની વસ્તુ છે ઓલવેઝ રિમેમ્બર શું લેશું જે નાની વસ્તુ છે ધ સ્મોલર વન 3 minus 5.5 m અહીંયા આપણે શું કરવાનું છે સી આપણે 3 કન્સિડર કરી લીધું છે which is the small part of the 2 હવે મિનિટ ફાઇન્ડ કરશું અને જે મિનિટ આવે છે એ 3 o'clock માં એડ કરી દેશું લેટ મી એક્સપ્લેન અહીંયા તો 0 છે શું કામ 0 છે કારણ કે એંગલ બંને વચ્ચેનો છે 0 it is 90 minus 5.5 m okay now if you consider solving the equation to suit as a 5.5 will come this side so 5.5 m equals to 90 so m is equal to 90 divided by 5.5 and then તમે સોલ્વ કરશો તો I have the ready answer so let me tell you આપણે equation સોલ્વ કરવામાં ટાઈમ વેસ્ટ નહીં કરીએ so that answer is around 16.3 and that means around 16 minutes તમને લાગશે કે 3:15 ક્લોકના હેન્ડ્સ ભેગા હોય એવું બિલકુલ નથી અધરવાઇઝ 3:15 જ આન્સર હોત 3:15 ઓપ્શનમાં પણ હશે એને આપણે બિલકુલ ટચ કરવાનો નથી બિલકુલ નથી કરવાનો that means કે 3 hour and 16 minutes okay 16.3 actually so when you will see the answer options you will be grabbing the correct option easily so it is roughly 3 hours and 16 minutes where both the hands of the clock are coinciding with each other they are overlapping okay I hope it is understood let's have one more question of the same type okay but it is having a bit of the difference so difference છે પૂછેલું છે તો સેમ જ કે 3 અને 4 વાગ્યાની વચ્ચે hands of the clock કઈ ડિરેક્શનમાં જોઈએ છે આપણે we need them in opposite direction and not the same one okay આપણે opposite directionમાં જોઈએ છે that means કે આપણે કંઈક એવું જોઈએ છે કે હેન્ડ્સ ઓફ ધ ક્લોક છે એક્ઝેક્ટ ઓપોઝિટ ડિરેક્શનમાં હોય હે ને તો ઓપોઝિટ ડિરેક્શનમાં હશે તો સિચ્યુએશન શું થઈ જશે એંગલ વિલ બી 180 and a half circle you can see okay again we will have the same trick that is 30 into 3 કારણ કે નાનો પાર્ટ છે આપણે લઈશું as per our trick minus 5.5 m okay so again we will try to solve this question and તો આમાં અને પ્રીવિયસ ક્વેશ્ચનમાં શું ફરક છે લેટ મી ટેલ યુ ઘણા લોકોએ ક્વેશ્ચન જોઈને વિડિયો મૂકી દીધો હશે પણ એવું નથી આમાં એક ટ્રિક છે આન્સરમાં પણ ટ્રિક છે હે ને યુ વિલ નોટ ગેટ ધ આન્સર ઇઝીલી હે ને સેમ જ આન્સર તમને બેઠે બેઠો નહીં મળી જાય ધેટ ઇઝ વોટ આઈ વોન્ટ ટુ સે
Now when 5.5 will come on this side, 5.5 m, so this is 90 minus 180. You see, this is in negative, minus 90. તો આવી રીતે તમે જુઓ તો આન્સર બંનેનો સેમ જ હોવો જોઈએ. એવું કેવી રીતે બને કે ઓપોઝિટ સાઈડમાં હોય, એકબીજાથી ઓપોઝિટ હોય તો પણ સેમ મિનિટ્સ હોય, અને સેમ હોય તો સેમ મિનિટ્સ હોય, નોટ પોસિબલ. અને સો વોટ યુ નીડ ટુ ડુ, પહેલા તમારે ફાઇન્ડ કરવાનું છે 90 ડિવાઇડ બાય 5.5, એ તો છે જ. We have already found out, આપણે previously જોયું, it is around 16.3. અને પણ આ શું છે, માઇનસમાં. That means what you need to do, તમારે 3 માં એડ નથી કરવાનું, તમારે 4 માંથી માઇનસ કરવાનું છે. So as you deduct 16 minutes from 4 o'clock, you will be getting your answer, right? So your answer is not 3 hours and 16 minutes. It is not your answer, but rather your answer will be 4 hours minus 16 minutes. So if you see it properly, that will be 3 hours some 43 minutes or 44 minutes, approximately 43 minutes and some seconds, of course. So our answer is this and not this one, because they are asking the opposite angle. You can see the negative sign, the indicator. Okay, so that's it from the first part of clock. Please like the video if you enjoyed. That's it from Dr. Gaurav Mehta today. Thank you.